નમસ્કાર મિત્રો, વિપુલ ઓનલાઈન ટ્યુટોરિયલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 3 મે અને આ તારીખને લગતા કરંટ અફેર્સના પ્રશ્નોની આજે આપણે ચર્ચા કરવાના છીએ. સાથે સાથે પ્રશ્નોની સાથે જે પણ નવા પ્રશ્નો સ્ટેટિક જીકે બને છે તેની પણ ભરપૂર પ્રમાણમાં હું તમને માહિતી આપવાનો છું. તો શરૂ કરીએ વિડીયો. વિડીયો શરૂ કરીએ તે પહેલાં મિત્રો હું તમને જણાવી દઉં કે જેમણે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તે મિત્રો હમણાં જ ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરે અને બેલ આઇકન ઉપર ક્લિક કરે જેથી નવા વિડીયોની નોટિફિકેશન અને તમને મળી રહે. જોઈ લઈએ સવાલ નંબર 1. હાલમાં જ કયા ભારતીય વ્યક્તિને જાપાનનો ઓર્ડર ઓફ રાઇઝિંગ સન ગોલ્ડન સિલ્વર સ્ટારથી સન્માનિત કરવામાં આવ્યા છે? તો જવાબ થશે આપણો ઓપ્શન નંબર 1, નૃપેન્દ્ર મિશ્રા. નૃપેન્દ્ર મિશ્રાને જાપાનમાંથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એવો ઓર્ડર ઓફ રાઇઝિંગ સન ગોલ્ડ સિલ્વર સ્ટારથી સન્માનિત કરવામાં આવેલા છે. હવે આ જાપાનના એવોર્ડની વાત ચાલી તો હું તમને કેટલીક ઇમ્પોર્ટન્ટ ફેક્ટ્સ માહિતી બતાવી દઉં. તો ઇમ્પોર્ટન્ટ માહિતી એવી છે કે જાપાનને ભારતની એક વ્યક્તિ છે જેનું નામ છે નૃપેન્દ્ર મિશ્રા. આ નૃપેન્દ્ર મિશ્રાને જાપાનનો સૌથી મોટો એવો એવોર્ડ કે જેનું નામ છે ઓર્ડર ઓફ રાઇઝિંગ સન ગોલ્ડ સિલ્વર સ્ટારથી સન્માનિત કરવામાં આવેલા છે. આવું કેમ કરવામાં આવ્યું? તો જાપાન અને ભારતના સંબંધોમાં આર્થિક બાબતે મજબૂતાઈ લાવવા માટે જે વ્યક્તિએ પ્રયત્ન કર્યો તે વ્યક્તિને પ્રયત્ન બદલ આ એવોર્ડ આપવામાં આવેલો છે. અન્ય માહિતી હું તમને આપી દઉં કે આમાં તમને નંબર 2 પર કૃતિ કરંત અને ગુનિત મોંગા અને રૂમાના સિંહા સહગલ આ 3 વ્યક્તિની વાત ચાલે છે. તો આ 3 વ્યક્તિ વિશે પણ હું તમને કેટલીક ઇમ્પોર્ટન્ટ ફેક્ટ્સ માહિતી આપી દઉં. જેમ કે કૃતિ કરંત કે જેમને વાઇલ્ડ ઇનોવેટર એવોર્ડ્સ આપવામાં આવેલો છે. ગુનિત મોંગાને ફ્રાન્સનો સૌથી મોટો બીજા નંબરનો એવોર્ડ સિવિલિયન એવોર્ડ આપવામાં આવેલો છે. અને ત્રીજા નંબરની જે વ્યક્તિ હતી રૂમાના સિંહા સહગલ હમણાં જ તેઓ ફેમસ છે. કોના માટે? નેલ્સન મંડેલા માનવતાવાદી પુરસ્કાર તેમને આપવામાં આવેલો છે. તો મિત્રો આ 3 વ્યક્તિ કોઈના કોઈ રીતે તમને પરીક્ષામાં પ્રશ્ન પૂછાઈ શકે છે. તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ મુદ્દા છે આમ. જે વધારાની માહિતી છે દરેક માહિતી પોતે એક સવાલ જ બને છે. જોઈ લઈએ સવાલ નંબર 2. હમણાં જ એક્સિસ બેંકના નવા CMD અને CEO કોણ બન્યા? તો જવાબ થશે આપણો ઓપ્શન નંબર 1, અમિતાભ ચૌધરી. એક્સિસ બેંકના નવા CMD અને CEO બનેલા છે. તો અહીંયા કેટલીક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ માહિતી હું તમને આપી દઉં. કઈ માહિતી? ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ એક્સિસ બેંક વિશે. તો અમિતાભ ચૌધરીને ફરીથી એક્સિસ બેંકના MD અને CEO બનાવવામાં આવેલા છે. હવે દરેક બેંકની વાત કરીએ તો દરેક બેંકનું રેગ્યુલેશન કામકાજનું ધ્યાન કોણ રાખે? RBI. RBI દરેક બેંક ઉપર ધ્યાન રાખે. હમણાં જ RBIએ રેગ્યુલેશન બહાર પાડ્યું કે કોઈપણ પ્રાઇવેટ બેંકના MD કે CEO હોય તેનો કાર્યકાળનો સમય કેટલો રહેશે? 15 વર્ષનો રહેશે. 15 વર્ષથી વધારે કોઈપણ CEO કામ કરી શકશે નહીં. હવે અહીંયા ઓપ્શન નંબર B, C અને D વાત કરીએ આપણે તો કયા કયા વ્યક્તિ છે? શરદ ગોકલાણી, વિશ્વવી રાહુરજા અને JK સિવાન. તો આ 3 વ્યક્તિ વિશે પણ હું તમને એક ફેક્ટ્સ બતાવી દઉં. જેમ કે શરદ ગોકલાણી જે સ્મોલ ફાઇનાન્સ બેંકના અધ્યક્ષ બનાવવામાં આવેલા છે, જ્યારે વિશ્વવીર આહુરજા RBL બેંકના MD અને CEO બનાવવામાં આવે છે. JK સિવાન જે ધનલક્ષ્મી બેંકના CEO છે. અહીંયા એક્સિસ બેંકની વાત ચાલતી હતી તો હું તમને એક્સિસ બેંક વિશે પણ માહિતી આપી દઉં. તો એક્સિસ બેંકનું કાર્યાલય પૂછે ક્યાં આવ્યું છે? તો મુંબઈમાં. એક્સિસ બેંકના ચેરમેન કોણ છે? તો રાકેશ મખીજા. અને એક્સિસ બેંકની ટેગલાઇન કઈ એવું પૂછે તો બઢતી કા નામ જિંદગી. બઢતી કા નામ જિંદગી કઈ બેંકની ટેગલાઇન છે? તો એક્સિસ બેંકની છે. અને ઓરા ક્રેડિટ કાર્ડ કોણે લોન્ચ કરી? તો એક્સિસ બેંકે લોન્ચ કર્યું. શાના માટે? સ્વાસ્થ્ય સંબંધિત માહિતી માટે ઓરા ક્રેડિટ કાર્ડ લોન્ચ કરવામાં આવેલું છે. જોઈ લઈએ સવાલ નંબર 3. સવાલ નંબર 3માં એવું પૂછેલું છે કે આંતરરાષ્ટ્રીય શ્રમિક દિવસ ક્યારે મનાવવામાં આવે છે? આંતરરાષ્ટ્રીય શ્રમિક દિવસ. તો જવાબ થશે આપણો ઓપ્શન નંબર 2, 1 મે આંતરરાષ્ટ્રીય શ્રમિક દિવસ મનાવવામાં આવે છે. તો અહીંયા શ્રમિક દિવસની વાત આવી તો હું તમને કેટલાક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સની માહિતી પણ આપી દઉં. સાથે સાથે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ, દર વર્ષે 1 મેના રોજ આંતરરાષ્ટ્રીય શ્રમિક દિવસ મનાવવામાં આવે છે. તો ભારતમાં પણ આ દિવસ મનાવવામાં આવે છે. તો ભારતમાં શ્રમિક દિવસની શરૂઆત ક્યારે થઈ હતી? આંતરરાષ્ટ્રીય શ્રમિક દિવસની ઉજવવાની શરૂઆત ક્યારે થઈ હતી? તો 1 મે 1930ના રોજ પહેલા વખત આ ભારતમાં ઉજવવામાં આવ્યો હતો. કઈ જગ્યાએ? તો ચેન્નઈ અને મદ્રાસમાં આ શ્રમિક દિવસ ઉજવવામાં આવ્યો હતો. હવે શ્રમિક દિવસની વાત ચાલે છે મતલબ કે લેબરની, તો ILOની વાત કરીએ, ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન, જેનું પૂરું નામ છે કોનું? ILOનું.
આઈએલઓની સ્થાપના ક્યારે થઈ પૂછે તો 1919માં. આઈએલઓનું કાર્યાલય ક્યાં આવેલું? જીનીવા. જીનીવા ક્યાં આવ્યું? સ્વિટ્ઝરલેન્ડમાં. આઈએલઓના હાલના અધ્યક્ષ કોણ છે? ગાય રાઇડર. બીજું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ફેક્ટ જે પરીક્ષા માટે ખરેખર મહત્ત્વનો રહેશે, જેમ કે ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશનને પણ શાંતિ પુરસ્કાર આપવામાં આવેલો છે. શાંતિ નોબલ પુરસ્કાર આઈએલઓને આપવામાં આવ્યો તો ક્યારે આપવામાં આવ્યો? 1963ના રોજ આપવામાં આવેલો છે. ખૂબ જ પરીક્ષાલક્ષી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. મિત્રો, જે પણ નવા નવા મુદ્દા હું તમને આપું તે પરીક્ષા માટે મહત્ત્વના છે, તેને નોટ ડાઉન કરશો. અને નોટ ડાઉન ન કરવી હોય તો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક લિંક આપી છે, જે લિંક પર ક્લિક કરી તમે PDF ફાઇલ ડાઉનલોડ કરી શકશો, તે પણ બિલકુલ ફ્રીમાં. જોઈ લઈએ આપણે સવાલ નંબર 4. ટાઈમ પત્રિકાની વર્ષ 2021ની યાદીમાં 100 સૌથી પ્રતિભાશાળી કંપનીઓમાં ભારતની કેટલી કંપનીઓનો સમાવેશ થયેલો છે? તો જવાબ થશે આપણો ઓપ્શન નંબર બી, 2. ભારતની 2 એવી કંપનીઓ છે જે ટાઈમ્સ પત્રિકાની યાદીમાં કુલ 100 શક્તિશાળી કંપનીઓની યાદી છે, તેમાં 2 કંપનીઓ ભારતની કંપનીઓનો સમાવેશ થયેલો છે. તો આ 2 કઈ કંપની છે તેના વિશે હું તમને વધારે ફેક્ટ્સ માહિતી આપી દઉં. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સની આપણે ચર્ચા કરી લઈએ. ટાઈમ મેગેઝિનમાં સૌથી પ્રતિભાશાળી અથવા પ્રભાવશાળી કંપનીઓમાં ભારતની 2 કંપનીઓને સ્થાન મળ્યું છે. નંબર 1 પર કઈ છે? રિલાયન્સ જીઓ. અને બીજા નંબરની છે બાયજુસ એજ્યુકેશન પ્લેટફોર્મ. બંનેને ટાઈમ્સ મેગેઝિનમાં 100 પ્રતિભાશાળી કંપનીઓમાં સ્થાન મળેલું છે. ટાઈમ પર્સન ઓફ ધ 2000, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટાઈમ્સ પર્સન ઓફ ધ 2000 કોને આપવામાં આવ્યો તે તમારે કોમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનું છે. મિત્રો, તમારે કોમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનું કે ટાઈમ પર્સન ઓફ ધ 2000 કોને આપવામાં આવે છે. ઓકે, કોઈ વાત નથી, તો હું તમને જણાવી દઉં કે અમેરિકાના રાષ્ટ્રપતિ જો બાઇડેનને જ આ એવોર્ડ આપવામાં આવેલો છે 2000. અને સાથે સાથે જો બાઇડેનના અમેરિકાના કેટલાકમાં રાષ્ટ્રપતિ છે તે તમારે કોમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનું છે કે જો બાઇડેન અમેરિકાના રાષ્ટ્રપતિ છે તો કેટલામાં રાષ્ટ્રપતિ છે તે તમારે જણાવવાનું છે. સાથે સાથે મેં તમને વાત કરી ટાઈમ પર્સન ઓફ ધ ટુ થાઉઝન્ડ અમેરિકાના જો બાઇડેનને અને સાથે સાથે અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ કમલા હેરિસને આપવામાં આવેલો છે. અને બીજા નંબરનો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ તમારા માટે જણાવી દઉં, ટાઈમ કીડ ઓફ ધ યર, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટાઈમ કીડ ઓફ ધ યર કોને આપવામાં આવ્યો તો ગીતાંજલિ રાવને આપવામાં આવેલો છે. પરીક્ષા માટે ખૂબ જ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ થશે મિત્રો, નોટ ડાઉન કરી લેજો. જોઈએ આપણે સવાલ નંબર 5. સવાલ નંબર 5 એવું કહે છે, હાલમાં જ ભારતના પૂર્વ એટર્ની જનરલનું નિધન થયું, તો એ પૂર્વ એટર્ની જનરલનું નામ જણાવો. તો જવાબ થશે આપણો ઓપ્શન નંબર સી, સોલા સોરાબજી એ આપણો ઓપ્શન થશે, જે પૂર્વ એટર્ની જનરલ હતા. તો હું તમને અન્ય ફેક્ટ્સ માહિતી આપી દઉં, ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. સોલી સોરાબજી ભારતના પૂર્વ એટર્ની જનરલ હતા. વર્તમાન ભારતના એટર્ની જનરલ કોણ છે એવું પૂછે તો કે વેણુગોપાલ, તે ભારતના વર્તમાન એટર્ની જનરલ છે. એટર્ની જનરલ શું કામ કરે તો તે ભારતના સૌથી મોટા વકીલ, સરકારી વકીલ કહેવાય છે. હવે એટર્ની જનરલની વાત આપણા બંધારણમાં કયા અનુચ્છેદમાં થઈ છે? તો કયા અનુચ્છેદમાં એટર્ની જનરલની વાત થઈ છે? તો અનુચ્છેદ નંબર 76માં વાત થઈ છે. કેન્દ્ર સરકાર તરફથી જે વકીલ છે તેનું નામ છે એટર્ની જનરલ. જ્યારે રાજ્ય સરકાર તરફથી જે વકીલ હોય તેને શું બોલે છે? એડવોકેટ જનરલ. આ બંનેમાં ખાસ ભેદભાવ છે, યાદ રાખજો મિત્રો, એડવોકેટ જનરલ અને એટર્ની જનરલ. વનિતા ગુપ્તા, મોસ્ટ આઈએમપી વનિતા ગુપ્તા જે મૂળ ભારતના છે, હાલ અમેરિકામાં એસોસિએટ એટર્ની જનરલ બનેલા છે. તો એસોસિએટ એટર્ની જનરલ અમેરિકામાં કોને બનાવવામાં આવ્યા? તો વનિતા ગુપ્તાને બનાવવામાં આવેલા છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ જોઈ લઈએ આપણે સવાલ નંબર 6. હમણાં જ ભારતની કઈ બેંકે ડિજિટલ પ્લેટફોર્મ મર્ચન્ટ સ્ટોક લોન્ચ કર્યું? મર્ચન્ટ સ્ટોક લોન્ચ કરવામાં આવેલું છે કઈ બેંક દ્વારા? તો જવાબ થશે આપણો ઓપ્શન નંબર ડી, ICICI બેંક દ્વારા આ લોન્ચ કરવામાં આવેલું છે. તો આપણે કેટલીક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ માહિતી હું તમને આપી દઉં આ બાબતે. ICICI બેંક દુકાનદારો માટે કે વેપારીઓ માટે ડિજિટલ પ્લેટફોર્મ જેનું નામ છે મર્ચન્ટ સ્ટોક્સ ક્રેડિટ કાર્ડ લોન્ચ કરેલું છે, જેના દ્વારા ઝીરો બેલેન્સ, ઇન્સ્ટન્ટ ક્રેડિટ ફેસિલિટી અને અન્ય ઘણી બધી સુવિધાઓ આ કાર્ડ દ્વારા આપવામાં આવશે. અન્ય મોટી સુવિધા એવી છે કે કોઈપણ પ્રકારના કાગળી કાર્યવાહી વગર 25 લાખનો ઓવરડ્રાફ્ટ પણ વેપારી લઈ શકશે.
હવે વાત ચાલે છે સેન્ટ્રલ બેંકની, પણ હું તમને વાત કહી દઉં સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયાના સીઈઓ કોણ છે, વિશ્વવીર આહુજા. જ્યારે એચડીએફસીની વાત કરીએ તો એચડીએફસીએ બેંકે હમણાં જ સ્ટાર્ટઅપ ઉન્નતિ કાર્યક્રમ રજૂ કર્યો હતો. કોણે? એચડીએફસી બેંકે સ્ટાર્ટઅપ ઉન્નતિ કાર્યક્રમ રજૂ કર્યો હતો. અહીંયા આઈસીઆઈસી બેંકની વાત ચાલે છે તો હું તમને આઈસીઆઈસી બેંક વિશે પણ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ જણાવી દઉં. જેમ કે આઈસીઆઈસી બેંકનું પૂરું નામ શું છે? તો ઇન્ડસ્ટ્રીયલ ક્રેડિટ એન્ડ ઇન્વેસ્ટમેન્ટ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા આઈસીઆઈસી બેંકનું ફૂલ ફોર્મ છે. આઈસીઆઈસી બેંકનું કાર્યાલય ક્યાં આવ્યું? તો મુંબઈમાં. આઈસીઆઈસી બેંકના સીઈઓ કોણ છે? સંદીપ બક્ષી. આઈસીઆઈસી બેંકની ટેગલાઇન કઈ છે? હમ હૈ ના ખ્યાલ આપકા. ફાસ્ટટેગ રજૂ કરવા માટે આઈસીઆઈસી બેંકે ફોનપે સાથે કોલોબરેશન કરેલું છે અને તે કોલોબરેશન કરવાની વિશ્વની તે પ્રથમ બેંક બની ગયેલી છે. કોની સાથે? ફોનપે સાથે. ગૂગલ પે સાથે પણ તેને કોલોબરેશન કરેલું છે. આઈસીઆઈસી બેંકે હમણાં નમમાં ચેન્નઈ સુપર ક્રેડિટ કાર્ડ લોન્ચ કરેલું છે. જોઈ લઈએ આપણે સવાલ નંબર 7, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સવાલ. હમણાં જ ભારતની કઈ વીમા કંપનીએ વૈશ્વિક સ્તર ઉપર સૌથી મૂલ્યવાન વીમા બ્રાન્ડની ટોપ 10 યાદીમાં સ્થાન મેળવેલું છે? તો કઈ વીમા કંપની છે ભારતની? તો જવાબ થશે આપણો ઓપ્શન નંબર 1, એલઆઈસી. એલઆઈસી ભારતની એક મોટી અગ્રગણ્ય કંપની છે જેને વૈશ્વિક સ્તર ઉપર પણ 1-10 નંબરમાં સ્થાન મેળવેલું છે. કયા બાબતે? મૂલ્યવાન કંપનીમાં. હવે આપણે જોઈ લઈએ કેટલાક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ, ફેક્ટ્સ વિશે હું તમને માહિતી આપી દઉં, મહત્ત્વના મુદ્દા. તો ભારતની વીમા કંપની જેનું નામ છે એલઆઈસી, એલઆઈસીને 2021 માટે વૈશ્વિક સ્તર ઉપર મૂલ્યવાન વીમા બ્રાન્ડ કંપનીમાં 10મા નંબરનું સ્થાન મેળવવામાં આવેલું છે. એલઆઈસી વિશ્વની સૌથી મજબૂત 3જા નંબરની કંપની છે. યાદ રાખજો, મજબૂત પૂછે તો 3જા નંબરની અને મૂલ્યવાન પૂછે તો 10મા નંબરની. કોણ બની ગયું? એલઆઈસી વૈશ્વિક સ્તરે. જ્યારે ભારતમાં પૂછે તો ભારતમાં વીમા ક્ષેત્રે સૌથી મોટી અને સૌથી મજબૂત વીમા કંપની કઈ? તો એલઆઈસી. ભારતમાં પહેલા નંબરમાં આવે એલઆઈસી. અને વિશ્વમાં ભારતનું સ્થાન પૂછે એલઆઈસીમાં, તો એલઆઈસી વિશ્વની વાત કરીએ તો મજબૂતાઈમાં 3જા નંબરની અને મૂલ્યવાનમાં 10મા નંબરની. જોઈ લઈએ આપણે પહેલા નંબરની કોણ, વિશ્વમાં સૌથી મજબૂત પ્રથમ કંપની કઈ? પોસ્ટ ઇટાલિયન, જે ઇટાલીની કંપની છે. જ્યારે વિશ્વની સૌથી મૂલ્યવાન કંપની કોણ? તો ચાઇનાની પિંક ઇન્સ્યોરન્સ. તો મજબૂતાઈ વીમા કંપની અને મૂલ્યવાન વીમા કંપની એમ અલગ અલગ ક્રેડિટ આપવામાં આવતી હોય છે. અહીંયા એલઆઈસીની વાત થઈ છે તો હું તમને એલઆઈસી બાબતે કેટલીક માહિતી આપી દઉં કે એલઆઈસીનું કાર્યાલય ક્યાં છે મુંબઈમાં, તેની સ્થાપના ક્યારે થઈ હતી 1956માં, હાલના ચેરમેન કોણ? એમ આરકુમાન હાલના એલઆઈસીના ચેરમેન છે. મિત્રો વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક જરૂર કરજો. લાઇક કરવામાં કચાશ ન કરતા, કારણ કે તમે લાઇક કરશો તો જ અમને મોટિવેશન મળે છે. જોઈ લઈએ આપણે સવાલ નંબર 8. હમણાં જ ભારતના કયા શિક્ષિકાને જાપાનનો સૌથી સર્વોચ્ચ એવોર્ડ ઓર્ડર ઓફ રાઇઝિંગ સન ગોલ્ડ એન્ડ સિલ્વર રેઝથી સન્માનિત કરવામાં આવ્યા? તો આપણો જવાબ થશે ઓપ્શન નંબર ડી, શ્યામલા ગણેશ. મિત્રો તમને થશે કે હમણાં સવાલ નંબર 1માં પણ આવો જ સવાલ આવ્યો હતો અને તેમાં કંઈક જુદા જ વ્યક્તિનું નામ આપેલું હતું. તો સવાલ નંબર 1માં એવો પ્રશ્ન હતો, ઓર્ડર ઓફ રાઇઝિંગ સન ગોલ્ડ એન્ડ સિલ્વર, અહીંયા સ્ટાર હતું, રેઝની જગ્યાએ કોણ હતું? ત્યાં સ્ટાર હતું. જ્યારે અહીંયા કયો મુદ્દો છે? રેઝ. તો સ્ટારમાં કઈ વ્યક્તિ હતી તે તમે ફરીથી રિવિઝન કરી લેજો કે સ્ટાર માટે કઈ વ્યક્તિને સન્માનિત કરવામાં આવ્યા હતા. જ્યારે અહીંયા રેસ તરીકે કઈ વ્યક્તિને સન્માનિત કરવામાં આવે છે? શ્યામલા ગણેશને સન્માનિત કરવામાં આવે છે, શિક્ષિકા છે. વધારે માહિતી હું તમને આપી દઉં આ બાબતે. તો ભારતના શ્યામલા ગણેશને જાપાનનો સર્વોચ્ચ એવોર્ડ, કે જે ઓર્ડર ઓફ રાઇઝિંગ સન ગોલ્ડ એન્ડ સિલ્વર રેસથી સન્માનિત કરવામાં આવેલા છે. આ શ્યામલા ગણેશ કોણ છે, ક્યાંના છે? તો બેંગ્લોરના છે અને શિક્ષિકા છે. તેમની ઉંમર 79 વર્ષની છે. જેઓ છેલ્લા 40 વર્ષથી બેંગ્લોરમાં જાપાનીઝ ભાષા શીખવી રહેલા છે. તો આ બાબતે જાપાને તેમને એવોર્ડ આપેલો છે. તો જાપાન એવોર્ડ એવા લોકોને આપે છે જેઓ જાપાનની સંસ્કૃતિને, જાપાનના સંબંધોને પોતાના દેશ કે અન્ય દેશમાં વિકાસ કરે, તેને આ એવોર્ડ આપવામાં આવે છે. હવે વાત થઈ આપણે અન્ય કેટલીક વ્યક્તિની, તો કેટલીક વ્યક્તિ તમને બતાવી દઉં. અહીંયા એક અનામિકા ડૉક્ટર શૈલા કૈની અને શુભ્રા શર્મા, તેના વિશે હું તમને અહીંયા માહિતી આપી દઉં. જેમ કે અનામિકાની વાત કરીએ તો અનામિકા કોણ છે? તો તેમને હિન્દી એકેડમી 2021નો એવોર્ડ આપવામાં આવેલો છે. જ્યારે ડૉક્ટર શૈલા કૈનીને રાષ્ટ્રીય ફ્લોરેન્સ નાઇટ એંગલ એવોર્ડ આપવામાં આવેલો છે. અને જ્યારે શુભ્રા શર્માને યુવા વૈજ્ઞાનિક પુરસ્કાર 2020 આપવામાં આવેલો
છે. તો આ ત્રણે ત્રણ જે વ્યક્તિઓ હતી, અનામિકા, ડૉક્ટર શૈલા કેની અને સુભ્રાજ શર્મા, ત્રણે ત્રણની માહિતી તમે નોટ ડાઉન કરજો, પરીક્ષા માટે ઇમ્પોર્ટન્ટ છે. હવે અહીંયા જાપાનની વાત થઈ તો હું તમને વિશ્વના નકશા પર જાપાન ક્યાં છે તે બતાવી દઉં તમને. તો તમે અહીંયા જોઈ શકો છો જાપાન દુનિયાના નકશા પર ક્યાં છે. તે પૂર્વનો દેશ કહેવાય જાપાન છે. તે પૂર્વનો આ સૂર્ય ઉગતો દેશ છે, સૂર્યનો સવારનો સૂર્યનો દેશ. જ્યારે અહીંયા ભારત છે, ભારત પછી અહીંયા ચીન છે, ચીન પહેલાં જાપાન. તો જાપાન કઈ દિશામાં આવ્યું તે તમે જોઈ શકો છો જ્યારે જાપાનનો અહીંયા ફ્લેગ તમને બતાવવામાં આવેલો છે, જાપાનનો ફ્લેગ. ઓકે, તો આ જાપાનનો રાષ્ટ્રધ્વજ છે અને જાપાન ઉગતા સૂર્યનો દેશ તરીકે પણ ઓળખાય છે. જોઈ લઈએ આપણે સવાલ નંબર 9. લેગ બી ઓમર એ કયા દેશનો ધાર્મિક તહેવાર છે અને હાલમાં તે ચર્ચામાં છે. તો કયા દેશનો છે? તો જવાબ થશે આપણો ઓપ્શન નંબર સી, ઇઝરાયલ. ઇઝરાયલ દેશનો છે આ ધાર્મિક તહેવાર. કેટલાક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સની હું તમને માહિતી આપી દઉં. તો લેગ બી ઓમર એક ધાર્મિક ઉત્સવ છે જે ઇઝરાયલમાં મનાવવામાં આવે છે. ઇઝરાયલના નોર્થ માઉન્ટ મેરોલમાં ઉજવવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં લોકો ભાગ લે છે, પ્રાર્થના કરે છે, નૃત્ય સાથે ધાર્મિક ઉત્સવ ઉજવવામાં આવે છે. હાલમાં આ શા માટે ન્યૂઝમાં છે? તો આ ઉત્સવ હાલમાં ન્યૂઝમાં છે. એનું કારણ છે કે આ ઉત્સવમાં હાલમાં દોડધામ મચી ગઈ, તેમાં 40 લોકોના મોત થયા હતા. માઉન્ટ મેરોલ જ્યાં ઉત્સવ ઉજવાય છે તે જગ્યાનું નામ છે. આ સ્થળ યહૂદીઓનું પવિત્ર સ્થળ પણ માનવામાં આવે છે. હવે અહીંયા કેટલાક ઓપ્શન મેં તમને નીચે બતાવ્યા હતા, જેમ કે પહેલો ઓપ્શન યુકે, ગામ્બિયા, ઇઝરાયલ ને અમેરિકા. તો બાકીના અન્ય ઓપ્શનની પણ હું તમને ચર્ચા કરી લઉં કે કઈ કઈ બાબતે યુકેની વાત આવી. તો હાલમાં યુકેમાં એક વાત આવી છે, યુકે સરકારે શું કર્યું, સેલ્ફ ડ્રાઇવિંગ કાર માટે મંજૂરી આપવાવાળો તે પ્રથમ દેશ બની ગયેલો છે. જ્યારે ગામ્બિયાની વાત કરીએ તો ગામ્બિયા આફ્રિકા ખંડનો દેશ છે, જ્યાં અલગ અલગ પ્રકારના આંખના રોગો છે. તેમાંથી આ દેશ બિલકુલ દૂર થઈ ગયો, મતલબ કે આ દેશમાંથી આંખનો રોગ દૂર થઈ ગયો. કયા દેશમાંથી? ગામ્બિયા દેશમાંથી. અને જે છેલ્લે અમેરિકા હતું, તો અમેરિકા હાલમાં ચર્ચામાં છે. કેમ? તો અમેરિકામાં સિપ્રીના રિપોર્ટ પ્રમાણે સૈનિકો ઉપર ખર્ચ કરનાર સૌથી પ્રથમ દેશ બની ગયેલો છે. સિપ્રીના રિપોર્ટ પ્રમાણે પોતાના સૈનિકો માટે સૌથી વધુ ખર્ચ કરનાર દેશ કયો? તો અમેરિકા. તો સિપ્રીના રિપોર્ટ પ્રમાણે ભારતનું સ્થાન તમારે કોમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનું છે કે ભારત પોતાના સૈનિકો પર કેટલો ખર્ચ કરે છે, અને સિપ્રીના રિપોર્ટ પ્રમાણે તેનું સ્થાન કયામાં નંબરનું છે. સિપ્રીમાં રિપોર્ટ પ્રમાણે ભારતનું સ્થાન તમારે જણાવવાનું છે, અથવા ફૂલ ડિટેલ જણાવો કે પહેલા નંબરે કોણ, બીજા નંબરે કોણ અને ત્રીજા નંબરે કોણ. સિપ્રીના રિપોર્ટ પ્રમાણે ફૂલ ડિટેલ તમે કોમેન્ટ બોક્સમાં જણાવશો. અહીંયા ઇઝરાયલની વાત ચાલે છે. તો ઇઝરાયલને હું તમને દુનિયાના નકશા પર બતાવી દઉં કે ઇઝરાયલ ક્યાં આવેલું છે. તે તો અહીંયા તમે જોઈ શકો છો કે ઇઝરાયલ ક્યાં આવેલું છે. આ ભારત છે, પાકિસ્તાન, અફઘાનિસ્તાન એમ કહીને અહીંયા ઇઝરાયલ દેશ અહીંયા આ જગ્યા પર આવેલું છે. ખૂબ જ નાનો, ક્ષેત્રફળની દ્રષ્ટિએ ખૂબ જ નાનો દેશ છે, ગુજરાત કરતાં પણ નાનો. આ રહ્યો એનો ફ્લેગ. ઓકે મિત્રો, તો એને ઇમેજ તમારા મગજમાં એક પ્રકારની ઇમેજ તૈયાર કરી દેજો. ઇઝરાયલની વાત કરીએ તો ઇઝરાયલને આપણે આ પ્રમાણે પણ જોઈ શકીએ કે યલો કલરથી છે, જે યલો ભાગ છે તે ઇઝરાયલ છે. ઓકે, આ બાજુ જોર્ડન, ઇરાક, ઇજિપ્ત, સાઉદી અરેબિયા. ઓકે, તો આ પ્રમાણે નકશામાં તમે ઇઝરાયલને જોઈ શકશો. જોઈ લઈએ આપણે ઇઝરાયલ વિશે વધારે માહિતી હું તમને આપી દઉં કે ઇઝરાયલની રાજધાની પૂછે તો જેરુસલેમ, ઇઝરાયલની કરન્સી પૂછે તો ઇઝરાયલી ન્યૂ શેકેલ, ઇઝરાયલના પ્રધાનમંત્રી પૂછે તો બેન્જામિન નેતન્યાહુ, અને ઇઝરાયલે પોતાના દેશમાં એક રસ્તો હતો એ રસ્તાનું નામ બદલી દીધું, અને શું નામ રાખવામાં આવ્યું? તો રવિન્દ્રનાથ ટાગોર નામ રાખવામાં આવ્યું છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પરીક્ષા માટે મિત્રો, ઘણા લોકોને ખબર નહીં હોય કે આપણા દેશના મહાન વ્યક્તિઓના નામ વિદેશની ધરતી ઉપર પણ લેવાતા હોય છે. તો રવિન્દ્રનાથ ટાગોર રસ્તો કયા દેશમાં રાખવામાં આવ્યો? તો ઇઝરાયલમાં. જોઈ લઈએ આપણે સવાલ નંબર દસમાં એવું કહેવામાં આવેલું છે કે હાલમાં જ કયા રાજ્યમાં માટીના કેળા માટે જીઆઈ ટેગ મેળવવામાં આવ્યો છે? મિટ્ટીકા કેળા. ઓકે, મિટ્ટીકા કેળા, માટીનું કેળું નહીં પરંતુ મિટ્ટીકા કેળા, મતલબ કે એક કેળાની જાત છે. તો એકની જીઆઈ ટેગ મેળવવામાં આવ્યો કયા દેશમાં? તો જવાબ થશે આપણો ઓપ્શન નંબર બી, તમિલનાડુમાં. તમિલનાડુની વાત આવી તો હું તમને વધારે ફેક્ટ આપી દઉં કેળા વિશે. તો આ એક ઓરિજિનલ કેળું છે, બનાના,
જેનું નામ જ છે મિટ્ટી કેળા, એક વિશેષ પ્રકારની વિશેષ જાત છે જે તમિલનાડુના અમુક પ્રદેશોમાં જ આ ઉગે છે. આ ફળનો ઉપયોગ નાના બાળકોના આહાર માટે પણ કરવામાં આવે છે, કારણ કે તેમાં સ્વાસ્થ્યને સુધારવા માટેના કેટલાક એવા સારા ગુણ આ કેળામાં છે. કમળો થયો હોય, પીળિયો થયો હોય તો આ રોગના ઈલાજ માટે આ કેળું ખૂબ જ લાભદાયક છે તેવું ત્યાં માનવામાં આવે છે. આ મિટ્ટીના કેળાનો આકાર મગરના મોઢા જેવો છે, માટે તેને ઘણીવાર ક્રોકોડાઇલ ફિંગર બનાના પણ કહેવામાં આવે છે. માટે તમિલનાડુની રાજ્ય સરકારે અહીંથી મિટ્ટીના કેળાને જીઆઈ ટેગ મેળવવાની માંગ કરેલી છે. તમિલનાડુની વાત થઈ તો હું તમને દુનિયા ભારતના નકશામાં તમિલનાડુ ક્યાં છે તે બતાવી દઉં. તમિલનાડુની વધારે વાત કરીએ હું તમને તો તમિલનાડુની રાજધાની પૂછે તો ચેન્નાઈ, તમિલનાડુના મુખ્યમંત્રી પૂછે તો પલ્લાની સ્વામી અને ગવર્નર પૂછે તો બનવારીલાલ પુરોહિત. ત્યાંનું પ્રખ્યાત મંદિર પૂછે તો મીનાક્ષી મંદિર. મીનાક્ષી મંદિર ક્યાં આવેલું છે તો તમિલનાડુમાં આવેલું છે. તમિલનાડુનો દરિયા કિનારો કયા નામે ઓળખાય છે તો કોરોમંડલ તટ તરીકે ઓળખાય છે. ભારતનું પહેલું સંગીત સંગ્રહાલય ક્યાં આવેલું છે તો તમિલનાડુમાં આવેલું છે. ફસલ ઋણ માફી યોજના કોણે શરૂ કરી? તમિલનાડુએ શરૂ કરીને આયુષ્યમાન ભારતમાં યોજનામાં ટોપ પર રહેનાર રાજ્ય કયું? તમિલનાડુ આયુષ્યમાન ભારત યોજનામાં સૌથી ટોપ પર રહેનારું રાજ્ય છે. અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પરીક્ષા માટે જનરલ નોલેજ માટે એમ વી લક્ષ્મી જે પહેલી મહિલા એમ્બ્યુલન્સ ડ્રાઈવર છે. તો પહેલી મહિલા એમ્બ્યુલન્સ ડ્રાઈવર કોણ પૂછે તો એમ વી લક્ષ્મી, જે ક્યાંની છે? તમિલનાડુની. અને દેશનું પહેલું ઇલેક્ટ્રિક વાહન પાર્ક ક્યાં બનાવવામાં આવ્યું તો તમિલનાડુમાં બનાવવામાં આવ્યું. તો મિત્રો આ હતા આજના કરંટ અફેર્સના પ્રશ્નો. હવે આપણે જોઈ લઈએ આજનો સવાલ જે તમારે કોમેન્ટ બોક્સમાં જવાબ લખીને મોકલવાનો છે. કેવો સવાલ છે? હાલમાં જ નાગરિક ઉડ્ડયન મંત્રાલય દ્વારા રાજ્યમાં વેક્સિનની ડિલિવરી માટે ડ્રોનનો ઉપયોગ કરવામાં આવ્યો. તો કયા રાજ્યએ વેક્સિનની ડિલિવરી માટે ડ્રોનનો ઉપયોગ કર્યો? હરિયાણાએ, તેલંગણાએ કે મહારાષ્ટ્ર કે ઉત્તર પ્રદેશ? તમારે ઓપ્શનમાંથી કોઈ પણ એક ઓપ્શન સિલેક્ટ કરી કોમેન્ટ બોક્સમાં લખીને મોકલવાનો છે. મિત્રો વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. વિડીયોને લાઇક ન કર્યો તો હમણાં જ તમે લાઇક કરી દો, પોતાના ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં, ફેસબુકમાં ગ્રુપમાં શેર કરો, અને સબસ્ક્રાઇબ ન કર્યો તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરો. ફરી મળીશું નવા વિડીયો સાથે. થેન્ક યુ.